રેડિયોલોજી ચાલુ કરીએ. એક્સરેમાં બ્લેક અને વ્હાઇટ. ઓકે, કાળું દેખાય દેટ ઇઝ રેડિયોલુસેન્ટ હોય. ઓકે, સીટીમાં દેખાય દેટ ઇઝ હાઇપોડેન્સ. એમઆરઆઈમાં હાઇપો ઇન્ટેન્સ. યુએસજીમાં હાઇપો ઇકોઇક. કાળું દેખાય દેટ ઇઝ હાઇપો ઇકોઇક કહીએ આપણે યુએસજીમાં. એમઆરઆઈમાં કહીએ હાઇપો ઇન્ટેન્સ. સીટીમાં કહીએ હાઇપોડેન્સ. એક્સરેમાં કહીએ રેડિયોલુસેન્ટ. ઓકે, વ્હાઇટ દેખાય દેટ ઇઝ રેડિયો ઓપેક. વ્હાઇટ રેડિયો ઓપેક હાઇપર. ઓકે, હાઇપરડેન્સ, હાઇપર ઇન્ટેન્સ, હાઇપો ઇકોઇક. ઓકે, એક્સરેમાં કેટલો ડોઝ તો 0.02 મિલી સીવોટ. ઓકે, 0.02. ઓકે, 02. ઓકે, પછી મેમોગ્રાફીમાં 0.5 to 0.7. 0.0 હતું એક્સરેમાં, એમાં 0.5, 0.7. સીટી એડમાં 2 મિલી સીવોટ. ઓકે, સીટી ચેસ્ટમાં 5, એબડોમેનમાં 10, પેટમાં 10 થી 12. પેટ સીટી સૌથી વધારે આપણે વાત કરીએ 15 થી 30. ઓકે, રેડિયેશનની વાત કરીએ નોન આયોનાઇઝિંગ કયા? એમઆરઆઈ, યુએસજી, થર્મોગ્રાફી. નોન એમઆરઆઈ, યુએસજી, થર્મો. આયોનાઇઝિંગ દેટ ઇઝ એક્સરે વાળા. એક્સરે સીટી કોન્ટ્રાસ્ટ સ્ટડી. એક્સરે સીટી કોન્ટ્રાસ્ટ સ્ટડી. આયોનાઇઝિંગ ગામા રેઝ વાળા ન્યુક્લિયર મેડિસિન સ્કેન. ટેકનિશિયમ 99 સિસ્ટામિબી સ્કેન. સિંગલ ફોટોન એમિસ્ટ્રોન સીટી સ્પેક્ટ અને પોઝિસ્ટ્રોન ઇમિસિન ટોમોગ્રાફી. ઓકે, ટેકનિશિયમ 99 સિસ્ટામિબી સ્પેક્ટ સિંગલ પોઝિસ્ટ્રોન એમિન સીટી અને પોઝિસ્ટ્રોન એમિસિન ટોમોગ્રાફી પેટ. ઓકે, આયોનાઇઝિંગ વાત કરીએ એક્ઝામ્પલ તો HSG, IBP, ERCP, મેમોગ્રાફી, ડેક્સા સ્કેન, ડ્યુલ એનર્જી એક્સરે, બ્રુક્સોમેટ્રી મેમો, પછી HSG, IBP, ERCP. ઓકે, આ બધા આયોનાઇઝિંગ થઈ જશે. ઓકે, એક્સરે સીટી વાત કરીએ તો 2D વાત કરીએ દેટ ઇઝ એક્સરે. 3Dમાં આપણે સીટી, 3D વોલ્યુમેટ્રિક સ્કેન, કમ્પ્યુટેડ ટોમોગ્રાફી. આ એક્સરે છે, ઇઝ લેફ્ટ રાઇટ. ઓકે, NCCT નોન કોન્ટ્રાસ્ટ સીટી. ઓકે, કોન્ટ્રાસ્ટ ના નાખી સીટી તો વ્હાઇટ બોન દેખાય, ધીસ ઇઝ વ્હાઇટ બોન. ધીસ ઇઝ સીટી. બ્લેક બોન દેખાય દેટ ઇઝ એમઆરઆઈ. ઓકે, વ્હાઇટ બોન સીટી, બ્લેક બોન દેખાય તો એમઆરઆઈ. તો આ સીટી. ઓકે, સીટી. પછી CCT કોન્ટ્રાસ્ટ ઇન્ટેન્સ CCT, એમાં વ્હાઇટ વેસલ્સ. ઓકે, વેસલ બિલ વ્હાઇટ. આઈવી કોન્ટ્રાસ્ટ આયોડિનેટેડ. ઓકે, એક્ઝામ્પલ ટ્યુમર ઓર ઇન્ફ્લેમેશનમાં કરીએ યુઝ. ઓકે, લંગ વિન્ડો, આપણે લંગ વિન્ડો જોવી હોય દેટ ઇઝ હાઈ રિઝોલ્યુશન સીટી. ઓકે, HRCT, CCT, HRCT હાઈ વોલ્યુમ. હવે હાઉસફુલ યુનિટની વાત કરીએ, હાઉસફુલ યુનિટની તો 0 આપણે લઈએ દેટ ઇઝ ડિસ્ટિલ વોટરને આપણે 0 લઈએ. ઓકે, એની આગળ લઈએ 20 થી 30 હાઉસફુલ યુનિટ દેટ ઇઝ સોફ્ટ ટિશ્યુ અને મસલનું. પછી એનસી વધારે 60 થી 90, 20 થી 30, 60 થી 90 એક્યુટ હેમરેજ. ઓકે, એમાં આપણે કોન્ટ્રાસ્ટ ના નાખવો પડે કારણ કે 60 થી 90 એક્યુટ હેમરેજ. બેઝિસ ઓફ યુઝિંગ NCCT ટુ ડાયગ્નોઝ એક્યુટ બ્લીડ ઇન હેડ ટ્રોમા. ઓકે, બેઝિસ શું NCCTનો? એક્ટિવ બ્લીડ જોવા મળે, એક્યુટ બ્લીડ. પછી 100 થી 300માં કોન્ટ્રાસ્ટ. ઓકે, કોન્ટ્રાસ્ટ લઈએ તો 100 થી 300 કેલ્શિયમ અને બોનમાં દેટ ઇઝ બોન કેલ્શિયમ એમાં 1000. ઓકે, 1000 સુધી હોય અને મેટલ્સ હોય મોર દેન 1000 હોય. ઓકે, એટલે આમાં NCCT યુઝ કરીએ. ઓકે, બોન કોટેક્સ ઓર ફોરેન બોડી હોય તો. પછી નેગેટિવ વાત કરીએ, નેગેટિવ દેટ ઇઝ ફેટમાં -10 to -100 અને એરમાં -1000. ઓકે, એટલે વ્હાઇટ દેખાય થોડું. ઓકે, એરમાં -1000, ફેટમાં -10 to -1000 હાઉસફુલ યુનિટ. ઓકે, પછી સિટીમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. ઓકે, હવે આ બધા NCCT જે ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ છે દેટ ઇઝ કેલ્સિફિકેશન હોય તો. ઓકે, ફોર એક્ઝામ્પલ ટોર્ચ ઇન્ફેક્શન હોય દેટ ઇઝ પેરીવેન્ટ્રિક્યુલર, સાઇટોમેગેલો વાયરસ દેટ ઇઝ પેરીવેન્ટ્રિક્યુલર હોય તો, અથવા પેરેન્કાઇમલ ટોક્સોમાં અને ગ્રે મેટર, વ્હાઇટ મેટર અને જીકામાં. ઓકે, પેરેન્કાઇમલ ટોક્સોમાં. કેલ્ક્યુલાઈ વાત કરીએ, કેલ્ક્યુલાઈ અહીંયા દેખાય છે ધીસ ઇઝ કેલ્ક્યુલી. રિનલ યુરેટરિક સલાઇવરી કેલ્ક્યુલી હોય તો NCCT, રિનલ યુરેટિક સલાઇવરી. પણ ગોલ્ડસ્ટોન વાળી હોય દેટ ઇઝ USG. ઓકે, ગોલ્ડસ્ટોનમાં એક USG, આમાં લેફ્ટ યુરેટરિક દેખાય છે આપણને. પછી વાત કરીએ બોન કોટેક્સ ફોર બોન ફ્રેક્ચર, ઓસ્ટિયોમાં. ઓકે, બોન કોટેક્સમાં વાત કરીએ તો એમાં આપણે આવી રીતે જોઈ શકીએ. અને ઓસ્ટિયોમાં એમાં નાઇટસ દેખાય. ઓસ્ટિયોડોમાં પ્રોસ્ટાગ્લેન્ડિન પ્રોડક્શન, લાઇટિક. પછી એક્યુટ હેમરેજ વાત કરીએ, એક્યુટ હેમરેજ ઇટ ઇઝ હેડ ટ્રોમા આપણે જોઈએ છીએ, અથવા મેટાલિક ફોરેન બોડી. ઓકે, એમાં MRI કોન્ટ્રાઇન્ડિકેટેડ ઇટ ઇઝ NCCT ઇન્વેસ્ટિગેશન ઓફ ઇનિશિયલ ઇન્વેસ્ટિગેશન એક્સરે. ઓકે, અપ્રોચ ટુ ધ ફોરેન બોડી વાત કરીએ તો ઇસોફેગસ, E0 કીધું, ઇસોફેગસમાં રિમૂવ વિથ અપર જી એન્ડોસ્કોપી, પીટ સ્ટમક, વેટ એન્ડ વોચ. અપ્રોચ ટુ ફોરેન બોડી ક્રોઇન ટ્રેકિયામાં હોય રિમૂવ વિથ રિજિડ બ્રોન્કોસ્કોપી. ઓકે, ટ્રેકિયામાં હોય તો રિમૂવ રિજિડ બ્રોન્કોસ્કોપી. ઓકે, ઇસોફેગસમાં હોય તો અપર જી એન્ડોસ્કોપી, ટ્રેકિયામાં હોય તો રિજિડ બ્રોન્કોસ્કોપી. પછી ફ્લેક્સિબલ બ્રોન્કોસ્કોપી ઇઝ ડાયગ્નોસ્ટિક પ્રોસિજર. ઓકે, ડાયગ્નોસ્ટિક પ્રોસિજર. ડબલ રિંગ અપેરિયન્સ દેટ ઇઝ બેવેડ માર્જિન હોય, દેટ ઇઝ ડબલ રિંગ અપીરિયન્સ બટન બેટરી. ઓકે, રિમૂવ ઇમિડિયેટલી ડ્યુ ટુ રિસ્ક ઓફ રપ્ચર ઇન એલ્કાલી. ઓકે, એલ્કાલી બર્ન્સ હોય, રપ્ચર ઇન એલ્કાલી બર્ન, લિક્વિફેક્ટિવ નેક્રોસિસ. ઓકે, સો MRIની વાત કરીએ, MRI
એમઆરઆઈ વાત કરીએ T1 T2 અને ફ્લેર સિક્વન્સની વાત કરીએ ફ્લેર સિક્વન્સ ઓકે તો વોટર વ્હાઇટ દેખાય T2માં ઓકે World War II વોટર દેખાય વ્હાઇટ T2માં World War II પછી આમાં વાત કરીએ તો इस બહારનું ગ્રે अंदरનું व्हाइट बाहर का ग्रे अंदर का व्हाइट होता है तो T1 में बात करिए तो ग्रे मैटर होता है वो ग्रे मैटर ग्रे અને વ્હાઇટ મેટર વ્હાઇટ હોય ઓકે બાકીનો ઊંધું વ્હાઇટ ગ્રે અને ફ્લુઇડ હોય ડાર્ક દેખાય એકદમ ડાર્ક ફ્લુઇડ દેખાય યસ ડાર્ક ફ્લુઇડ T2માં World War II વ્હાઇટ દેખાય વ્હાઇટ ઓકે દેખાય વ્હાઇટ વોટર દેખાય વ્હાઇટ પછી ફેટ તો બધા વ્હાઇટ ફ્લેર સિક્વન્સ હોય એમાં ડાર્ક દેખાય ઓકે ફ્લુઇડ ડાર્ક દેખાય પણ એમાં આપણે બહારનું જે હોય ગ્રે મેટર એ વ્હાઇટ થઈ જાય અને જે વ્હાઇટ મેટર હતું એ ગ્રે થઈ જાય ઓકે ફેટ તો વ્હાઇટ જ હોય તો ફ્લેર સિક્વન્સથી આજુબાજુ જો આવી રીતે કલેક્શન હોય તો વ્હાઇટ થઈ જાય એને લીધે આપણને દેખાય ઓકે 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 સો એમાં શું થાય છે વ્હાઇટ મેટર હોય આજુબાજુનું એ પહેલાં કેવું હતું વ્હાઇટ મેટર એ ગ્રે હતું તો એ વ્હાઇટ મેટર ગ્રે અને વ્હાઇટ થઈ જાય ઓકે સો ધીસ ઇઝ વ્હાઇટ મેટર ઓકે ધીસ ઇઝ વ્હાઇટ મેટર આમાં ગ્રે થઈ જશે તો બીજું બધું વ્હાઇટનું દેખાઈ જશે ટૂંકમાં ફ્લેર પેરીવેન્ટ્રિકલ રેડિમામાં ફ્લુઇડ એટ્યુનેશન ઇન્વર્સિંગ રિકવરી T2 વેટેડ -CSF એટલે યાદ રાખવાનું કે એમઆરઆઈ સિક્વન્સની વાત કરીએ તો કઈ કઈ છે સ્ટીર શોર્ટ ટાઉ ઇન્ફ્યુઝન રિકવરી બોન મેરો એડિમા શોર્ટ ટાઉ ઇન્ફ્યુઝન રિકવરી બોન મેરો એડિમામાં જોવા મળે T2 - ફેટ ઓકે સ્ટીર સસેપ્ટિવલી વેટેડ ઇમેજિંગ એમઆરઆઈ સસેપ્ટિવલી વેટેડ ઇમેજ ગ્રેડિયન્ટ ઇકો ઇમેજિંગ ઓકે ગ્રેડિયન્ટ ઇકો ઇમેજિંગ T2 બેસ્ટ ફોર માઇક્રોબ્લિડ ડૂંગ ફોકાઈ માટે ઓકે ડિફ્યુઝ એક્ઝોનલ ઇન્જરી કે તો સબસેપ્ટિવ વેટેડ એમઆરઆઈ ઓકે ડિફ્યુઝ વેટેડ એમઆરઆઈ હોય તો એમાં શું થાય છે દેટ ઇઝ ઇન્ક્રીઝ ધ મોસ્ટ સેન્સિટિવ ફોર ઇસ્કેમિયા ઓર સ્ટ્રોકમાં પીક ઓફ ડિફ્યુઝન રિસ્ટ્રિક્શન ઓકે પછી એડીસી વાત કરીએ એડીસી એમાં શું થઈ જશે એડીસીમાં એમાં હાઇપો ઇન્ટેન્સ દેખાવા મળશે હાઇપો ઇન્ટેન્સ જોવા મળશે ભાઈ આ કયું હોય ટ્રેક્ટોગ્રાફી ઓલ્સો નોન એઝ ડિફ્યુઝન ટેન્સર ઇમેજિંગ ઓકે આ શું છે ટ્રેક્ટોગ્રાફી ડિફ્યુઝન ટેન્સર ઇમેજિંગ વ્હાઇટ મેટર ટ્રેક અસેસમેન્ટ ડિફ્યુઝન રેસ્ટ્રિક્શન કેમાં જોવા મળે તો એપ્સેસમાં જોવા મળે ઇસ્કેમિયા સ્ટ્રોકમાં જોવા મળે હાઇપર સેલ્યુલર મેરો ઇપિડર્મોઇડ ઓકે એપ્સેસમાં જોવા મળે ઇસ્કેમિયા સ્ટ્રોકમાં જોવા મળે ઓકે ડ્યુ ટુ સોડિયમ પોટેશિયમ એટીવીએસ ફેલેડ ઇન્ટુ સેલ્યુલર સ્વેલિંગ ઓકે હાઇપર સેલ્યુલર ટ્યુમરમાં એપિડર્મોઇડ સિસ્ટમાં ઓકે એરેક્ડોનિક સિસ્ટમાં નો ડિફ્યુઝન રેસ્ટ્રિક્શન ઓકે ડિફ્યુઝન રેસ્ટ્રિક્શન યાદ રાખો એપ્સેસ ઇસ્કેમિયા સ્ટ્રોક સોડિયમ પોટેશિયમ એટીએમ લીડિંગ ટુ હાઇપર સેલ્યુલર ટ્યુમર અને એપિડર્મોઇડ સિસ્ટ ઓકે થંબ રૂલ એમઆરઆઈમાં વાત કરીએ ક્યાં સીએનએસ સ્પાઇન નર્વ ગમે ત્યાં હોય દેટ ઇઝ પીબી યુઝ એમઆરઆઈ સીએનએસ સ્પાઇન નર્વ્સ સીએનએસ દેટ ઇઝ બ્રેઇનવાળું સ્પાઇનલ ન્યુરોજેનિક દેટ ઇઝ ટ્યુમર સીએનએસ સ્પાઇન નર્વ હોય ટ્યુમર બધા એમઆરઆઈ સીએનએસ સ્પાઇન નર્વ ઇન્વેસ્ટિગેશન એમઆરઆઈ તો 10 કોષ ટ્યુમર હોય લંગનો એમાં આપણે એમઆરઆઈ યુઝ કરી ડ્યુ ટુ ન્યુરલ ઇન્વોલ્વમેન્ટ ઓકે લંગ ટ્યુમર વેરી ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ એમઆરઆઈ પછી બોન નેરો ઇડીમાં હોય તો આપણે એમઆરઆઈ યુઝ કરીએ અથવા લિગામેન્ટ કાર્ટિલેજ સોફ્ટ ટિશ્યુ એમઆરઆઈ અથવા બોન નેરો ઇડીમાં એમઆરઆઈ સીએનએસ સ્પાઇન નર્વ એમઆરઆઈ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ બોન નેરો ઇડીમાં એમાં સ્ટીર સિક્વન્સ હમણાં જ વાત કરીએ એમાં સ્ટીર સિક્વન્સ એક્યુટ ઓસ્ટિયોમાઇલાઇટિસ સેક્રોઇલિયાઇટિસ સ્ટ્રેસ ફ્રેક્ચર ઓનલી ફ્રેક્ચર વાઇઝ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ઇઝ નોટ NCCT ઓકે આપણે એમઆરઆઈ છે ઓકે સ્ટ્રેસ ફ્રેક્ચરમાં કરીએ સેક્રોઇલિયાઇટિસ એક્યુટ યુટાઇટિસ મીડિયા એક્યુટ ઓસ્ટિયોમાઇલાઇટિસ યુએસજી વાત કરીએ અલ્ટ્રાસોનિક સાઉન્ડ રેન્જ 2 થી 20 મેગાહર્ટ્ઝ રેडिएशन नहीं ओके नो रेडिएशन हो बी मोड यूएसजी ब्राइटनेस मोड यूएसजी यूज़ करिए काला पानी दिखता है इसमें देखते हैं हमें शेडोइंग જોઈએ दिस इज शेडोइंग स्टोन्स गोल्ड स्टोन बोन्स एयर डर्टी शेडो स्टोन्स बोन्स एयर डर्टी शेडो एंड एनेकोइंग विथ पोस्टीरियर एकोस्टिक एनहांसमेंट ओके एनेकोइंग विथ पोस्टीरियर एकोस्टिक एनहांसमेंट હોય एनेकोइंग विथ पोस्टीरियर एकोस्टिक एनहांसमेंट दिस फ्लूइड एंड असिस्ट ओके काला पानी दिखाय लीवर ग्लोड बेटर फ्री फ्लूइड ओके પછી दिस इज बी मोड यूएसजी दिस इज डॉपलर यूएसजी color duplex the direction of the flow red towards blue away okay red towards blue away spectral doppler triplex factor in flow velocity okay આમાં આપણે સ્પેક્ટ્રલ જોઈએ તો સ્પેક્ટ્રલ ડોપલર USG red towards blue away b mode doppler USG spectral doppler triplex હોય factor in flow velocity ડોપલર વેવફોર્મની વાત કરીએ તો ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન પેરિફેરલ આર્ટેરિયલ ડિઝીઝ that is doppler USG પેરિફેરલ આર્ટેરિયલ ડિઝીઝ ડોપલર USG ઓકે પેરિફેરલમાં ડોપલર ટ્રાઇફેઝિક વેવફોર્મ જોવા મળે નોર્મલ ઇન એક્સ્ટ્રીમિટી આર્ટરી મોનોફેઝિક હોય તો નોર્મલ ઇન વેઇન ટ્રાઇફેઝિક આર્ટરીમાં અને મોનોફેઝિક વેઇનમાં
નોર્મલ વેન વાત કરીએ તો કમ્પ્રેસિબિલિટી નોર્મલ હોય, ફ્લો મોનોફેઝિક હોય, પણ આમાં કમ્પ્રેસિબિલિટી નોન કમ્પ્રેસિબલ ડીવીટી ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ઇઝ ડોપલર અને અબસેન્ટ હોય ફ્લો. ઓકે, આમાં મોનોફેઝિક હતું, અબસેન્ટ થઈ જશે, આમાં એ નોન કમ્પ્રેસિબલ થઈ જશે. યુએસજીના થંબ રૂલ કયા યુએસજીમાં? તો યુએસજી આપણે ગોલ પેટર્ન બધી ઇન્વેસ્ટિગેશન ગોલ્ડ સ્ટોન, એક્યુટ કોલેસિસ્ટાઇટિસ, જીબી પોલિપ. ઓકે, ગોલ્ડ સ્ટોન, એક્યુટ કોલેસિસ્ટાઇટિસ, જીબી પોલિપ, એક્યુટ કોલેસિસ્ટાઇટિસ, જીબી પોલિપ બધામાં આપણે યુએસજી જ કરશું ગોલ પેટર્નમાં. ફ્લુઇડ સિસ્ટ હશે યુએસજી, પ્લુરલ પેરિકાર્ડિયલ એસાઇટિસ. ઓકે, ફ્લુઇડ સિસ્ટ, ઓકે, ફ્લુઇડ અથવા સિસ્ટ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ યુએસજી, પ્લુરલ પેરિકાર્ડિયલ એસાઇટિસ, પ્રેગ્નન્સી ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન ડીવીટી, વેરિકોઝ વેન. ઓકે, આર્ટેરિયલ ડિઝીઝ ફર્સ્ટ ડોપલર ઇન્વેસ્ટિગેશન, સીટી એન્જિયોગ્રાફી, ગોલ્ડ સ્ટાન્ડર્ડ ડિજિટલ સબસ્ટ્રક્શન એન્જિયોગ્રાફી. ઓકે, એન્જિયોગ્રાફી, મિકી માઉસ સાઇન એટ ધ સેફેનોફેમોરલ જંકશન. ઓકે, સેફેનોફેમોરલ મિકી માઉસ સાઇન જોવા મળશે બધેથી. ગોલબ્લેડર ફ્લુઇડ સિસ્ટ, પ્રેગ્નન્સી, ડીવીટી, વેરિકોઝ વેન, આર્ટેરિયલ ડિઝીઝ, ડોપલર ઇન્વેસ્ટિગેશન ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહી દીધું. કોન્ટ્રાસ્ટ મીડિયા વાત કરીએ, ઇમ્પોર્ટન્ટ છે. દેટ ઇઝ આયોડિનેટેડ કોન્ટ્રાસ્ટ કેમાં યુઝ કરશું? દેટ ઇઝ એક્સરે અને સીટીમાં આયોડિનેટેડ યુઝ કરશું. રૂટ આઈવી ઓરલ આપશું. ઓકે, અને પ્રી રિઝર્વાઇડ આરએફટી જોશે. આયોડિનેટેડમાં આરએફટી જોશે, આઈવી ઓરલ, એક્સરે, સીટી. ઓકે, જીએફઆર કોમ્પ્લિકેશન શું કહે? જીએફઆર લેસ દેન 30 મિલીગ્રામ પર 30 ml પર કેજી હશે, કોન્ટ્રા ઇન્ડિકેટેડ. ઓકે, કોન્ટ્રાસ્ટ ઇન્ડ્યુસ નેફ્રોપેથી થશે. એકેઆઈ વિધિન ધ 48 અવર ઓફ કોન્ટ્રાસ્ટ એડમિનિસ્ટ્રેશન થઈ જશે. કોન્ટ્રાસ્ટ ઇન્ડ્યુસ નેફ્રોપેથી ઇટ ઇઝ એકેઆઈ વિધિન 48 અવર ઓફ કોન્ટ્રાસ્ટ એડમિનિસ્ટ્રેશન. ઓકે, then ગેડોલિનિયમ દેટ ઇઝ મોડાલિટી એમઆરઆઈ. ગેડોલિનિયમ એમઆરઆઈ કરીએ, ગેડોલિનિયમ ગાડું આઈવી આપીએ, આરએફટી આમાંય જોશે. નેફ્રોજેનિક સિસ્ટમિક ફાઇબ્રોસિસ, ગેડોલિનિયમ નેફ્રોજેનિક સિસ્ટમિક ફાઇબ્રોસિસ કોન્ટ્રાસ્ટ ઇન્ડ્યુસ નેફ્રોપેથી હતી. પછી સોનું યુએસજીએ, સોનું વ્યૂ, SF6 માઇક્રોબબલ, સોનું વ્યૂ આઈવી આપશું. રિસ્ક ઓફ સલ્ફા એલર્જી. ઓકે, સેફ ઇન રિનલ ફેલિયર એક્સક્રેટેડ બાય લંગ. રિસ્ક ઓફ સલ્ફા એલર્જી સેફ ઇન રિનલ એક્સક્રેટેડ બાય લંગ. બેરિયમ સલ્ફેટની વાત કરીએ, બેરિયમ સલ્ફેટ એક્સરેમાં કરશું. બેરિયમ સલ્ફેટ એક્સરે અને ઓરલ અથવા ઇનિમામાં આપશું. બેરિયમ સલ્ફેટ ચેસ્ટ એક્સરે, પીવી રેટ કોન્ટ્રા ઇન્ડિકેટેડ ઇન પરફોરેશન, કારણ કે ઓરલ ઇનિમા આપીએ. પરફોરેશન, ઓબ્સ્ટ્રક્શન, ટ્રેક્યુસોફેજિયલ ફિસ્યુલા, પોસ્ટ ઓપરેટિવમાં કોન્ટ્રા ઇન્ડિકેટેડ. કોન્ટ્રા ઇન્ડિકેટેડ કેમાં? પરફોરેશન, ઓબ્સ્ટ્રક્શન, ટ્રેક્યુસોફેજિયલ ફિસ્યુલા, પોસ્ટ ઓપરેટિવ. યુઝ ઓન આયોડિનેટેડ કોન્ટ્રાસ્ટ ઇન્સ્ટેડ ઓફ. હવે આયોનિક નોન આયોનિકની વાત કરીએ. આયોનિક નોન આયોનિક, આયોનિકમાં 8 હશે, આયોનિકમાં અને આમાં ઓલ હશે. ઓકે, આયોનિક 8. આયોનિકમાં વાત કરીએ, એમાં સોડિયમ હે અહીંયા અટેચ અને મોનોમેરિક ડાયમેરિક, આમાં મોનોમેરિક ડાયમેરિક. મોનોમેરિકમાં વાત કરીએ તો હાઈ ઓસ્મોલેરિટી, એમાં હાઈ ઓસ્મોલેરિટી, અને ડાયમેરિકમાં લો ઓસ્મોલેરિટી. એમાં કયું હોય? દેટ ઇઝ એક જ યાદ રાખ, લોક્સાગ્લેટ. ઓકે, લોક્સાગ્લેટ અથવા આયોક્સાગ્લેટ એવું છે. આયોક્સાગ્લેટ એક જ યાદ, આયોક્સાગ્લેટ ડાયમરિક અને બાકીનું બધું 8 વાળું ને આયોપેનોઇક એસિડ અને આયોટ્રોક્સિક એસિડ. ઓકે, આયોપેનિક એસિડ, આયોટ્રોક્સિક એસિડ, ડાઇટ્રોઝોએટ ઓલ્સો નોન ગેસ્ટ્રોગ્રાફિન, મેટ્રીઝોએટ, નાઇટ્રોઝિએટ ગેસ્ટ્રોગ્રાફિન યાદ રાખો. ઓકે, હવે મોનોમરિક ડાયમેરિક, નોન આયોનિકમાં મોનોમરિક ડાયમેરિક. તો ડાયમેરિકમાં આયોડિક્સેનોલ બેસ્ટ, આયોડિક્સેનોલ બેસ્ટ. આયોક્સાગ્લેટ હતું, આમાં આયોડિક્સોનલ. લો ઓસ્મોલેરિટી આયો એક્સેલ મોસ્ટ કોમન, બાકી બધી આઇડ, સોલ, પ્રોલ બધી યાદ રહેતો. ઓકે, લો ઓસ્મોલેરિટી. હવે આયોડિન પાર્ટિકલ રેશિયો હોય, આયોડિન પાર્ટિકલ રેશિયો આમાં કઈ રીતે યાદ રાખશું? દેટ ઇઝ આમાં 2:1:1. ઓકે, આમાં 2:1:1 અને 3:6:3:6. ઓકે, તો 2:1:1 3:6:3:6. ઓકે, આવી રીતે આયોડિન પાર્ટિકલ રેશિયો છે. આ હાઈ ઓસ્મોલાલિટી હતું. ઓકે, હાઈ ઓસ્મોલાલિટી તો 1200 હાઈ ઓસ્મોલાલિટી આયોનિક. ઓકે, ઓસ્મોલાલિટી. આ લો ઓસ્મોલાલિટી 600, મોનોમાં હાઈ લો હે તો 600 અને હાઈ હે આ તો ડાયમરિક આઈસો હશે. સોરી, એટલે આઈસો ઓસ્મોલાર 300. તો કેવું? દેટ ઇઝ 1200 એ લો 600 અને 300 આઈસો ઓસ્મોલાર. ઓકે, જો જીઆઈ અને હેપેટોબિલિયરી રેડિયોલોજીની વાત કરીએ તો સૌથી પહેલાં બેરિયમ સ્વેલો એસોફેગસ. ઓકે, બેરિયમ સ્વેલો, બેરિયમ મિલ સ્ટમક અને પ્રોક્સિમલ ડ્યુનમ. બેરિયમ સ્વેલો સ્ટમક ઇસોફેગસ માટે. ઓકે, સોરી, ઇસોફેગસમાં બેરિયમ સ્વેલો ઇસોફેગસ, બેરિયમ મિલ સ્ટમક અને પ્રોક્સિમલ ડ્યુડેનમ. ઓકે, પ્રોક્સિમલ ડીનો, પ્રોક્સિમલ મિલ થ્રુ સ્મોલ બાવલ માટે. ઓકે, પ્રોક્સિમલ મિલ ફોલો થ્રુ સ્મોલ બાવલ માટે. પછી આમાં આપણને આવી દેખાય, ધીસ ઇઝ સીન, ધીસ બેરિયમ એન્ટેરોક્લાઇસિસ કોન્ટ્રાસ્ટ ઇન્જેક્ટેડ બાય ફીડિંગ ટ્યુબ till DJ flexor for the better small bowel distension. Okay, till DJ flexor. Okay, DJ flexor for better small bowel distension. This is barium enema, Laur's bulb માટે barium enema.
શું હતું? બેરિયમ સ્વેલો, બેરિયમ મિલ ફોલો થ્રુ, બેરિયમ એન્ટેરોક્લાઇસિસ, બેરિયમ મિનિમા લાર્જ બાઉલ માટે. સીટી એન્ટેરોગ્રાફી ઇઝ ડન in practice. Barium will follow through and barium enteroclasses are not of favor. Okay, તો વાલ્વ્યુલા કન્વેન્ટિસ હોય, કન્વેન્ટિસ કમ્પ્લીટ સર્ક્યુલર ફોલ્ડ સ્મોલ બાઉલમાં હોય, સ્મોલ બાઉલમાં વાલ્વ્યુલા કન્વેન્ટિસ ઓસ્ટ્રેશન ઇનકમ્પ્લીટ ફોલ્ડ ઇન ધ લાર્જ બાઉલ, ઓસ્ટ્રેશન લાર્જ બાઉલમાં, વોલ્વ્યુલા કન્વેન્ટિસ સ્મોલ બાઉલમાં. ઓકે, સો બર્ડ બી કપી જશા દેખાય, બર્ડ બી એક્લેઝિયા કાર્ડિયા આપણું દેટ ઇઝ શું થાય? કન્ટ્રી કન્સ્ટ્રક્શન માટે એસિટાઇલ કોન રિલેક્સ વીઆઈપી એનો, અબ્સેન્સ ઓફ લોઅર ઇસોફેજિયસ સ્ફિન્ક્ટર રિલેક્શન ડ્યુ ટુ લોસ ઓફ વીઆઈપી એનો. ઓકે, રિલેક્સેશન જ નહીં થાય તો ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ HR મોનોમેટ્રી શોઝ અબ્સેન્સ ઓફ પેરિસ્ટાલ્સિસ. આ બંનેમાં જોવા મળશે વેઇટ લોસ પ્લસ ડિસ્ફેજિયા. ઓકે, વેઇટ લોસ ડિસ્ફેજિયા જોવા મળશે. આમાં રેટેલ અપીયરન્સ ઇન ધ કેન્સર ઇસોફેજિયા અપર જે એન્ડોસ્કોપી પ્લસ બાયોપ્સી કરશું. તો બીજી અમુક જોઈએ. આ છે સ્યુડોટ્રેકિયા. ધીસ ઇઝ વી કેન સી અ સ્યુડોટ્રેકિયા, ફેલાઇન એસોફેગસ, ઇઝોનોફિલિક એસાઇફેજાઇટિસ. ઓકે, સ્યુડોટ્રેકિયા, ફેલાઇન એસોફેગસ, ઇઝોનોફિલિક એસોફેજાઇટિસ. Then candidial esophagitis. This is candidial esophagitis. History of HIV/AIDS, saggy appearance, AIDS defining lesions. HIV/AIDS ની history હોય, saggy appearance હોય, AIDS defining lesion હોય, candidial esophagitis. અને diffuse esophageal spasm હોય, it is corkscrew appearance. Corkscrew appearance, diffuse esophageal spasm. હાઇટલ હર્નિયા વાત કરીએ તો સ્લાઇડિંગ ઇઝ મોસ્ટ કોમન કીધું. જી જંક્શન સ્લાઇડ્સ અપ, અને બીજું એટલે સ્લાઇડિંગ અને બીજું રોલિંગ. ઇટ ઇઝ ફંડસ સ્લાઇડ અપ. ઓકે, આમાં જી જંક્શન આવી જાય, આમાં ફંડસ સ્લાઇડ થઈ જાય. હાઈ રિસ્ક ઓફ સ્ટ્રેંગ્યુલેશન એન્ડ નોક્રોસિસનું. અને એમાં રેટ્રો કાર્ડિયક એર ફ્લુઇડ લેવલ દેખાય, એર ફ્લુઇડ લેવલ આપણે જોઈએ. ઓકે, રેટ્રો કાર્ડિયક એર ફ્લુઇડ લેવલ વાત કરશું. ઇન્ટરસેપ્શનની વાત કરીએ. એજ 6 to 8 month ઓલ્ડ ચાઇલ્ડ હોય, વિનિંગ રિસીવ રોટા વાયરસ વેક્સિન. ઓકે, 6 to 8 month child winning receive rota. Target donut sandwich pseudo kidney sign. Target donut sandwich pseudo kidney sign. Clinical feature red currant jelly sputum, painful bleeding. Okay, that is રેડ કરન્ટ જેલી સ્પુટમ પેઇનફુલ હશે, પેનલેસ હોય તો મેકલ્સ હોય, ઇનકન્સેબલ ક્રાઇંગ ચાઇલ્ડ. ઓકે, મોસ્ટ કોમન ટાઈપ કીધું તો ઇલિયોકોલિક. ઓકે, ઇલિયોકોલિક હશે. ઇન્ટરસેપ્શન આઈ ઇનિશિયલ યુએસજી ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહીએ. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ એન્ડ ગોલ્ડ સ્ટાન્ડર્ડ ઇન્વેસ્ટિગેશન હોય તે ઇન્વેસ્ટિગેશન ઓલ્ડ બેરિયમ ઇનિમા, એર ઇનિમા મોર દેન સલાઇન ઇનિમા વિથ યુએસજી. ઓકે, બેરિયમ ઇનિમા, એર ઇનિમા વિથ ચેસ્ટ એક્સરે અને સલાઇન ઇનિમા વિથ યુએસજી. તો બેરિયમ, એર ઇનિમા, એક્સરે, સલાઇન, યુએસજી આવે. પછી બીજી વાત કરીએ, આ ફોટો દેખાય, ધીસ ઇઝ કન્જેનાઇટલ ડાયફ્રામેટિક હર્નિયા. આપણે એનજી ટ્યુબે જોઈએ કે નેઝોગેસ્ટ્રિક ટ્યુબ ક્યાં હે? આરિયા. ધીસ ઇઝ નેઝોગેસ્ટ્રિક ટ્યુબ, અહીંથી વળેલી. ઓકે, નેઝોગેસ્ટ્રિક ટ્યુબ. કન્જેનાઇટલ ડાયફ્રામેટિક હર્નિયા ટાઈપ્સ કહ્યું તો બોકડેલેક હર્નિયા, લેફ્ટ સાઇડ બીપી એરિયા દે પોસ્ટિરિયર અને લેફ્ટ સાઇડ હશે. ચિલ્ડ્રનમાં મોસ્ટ કોમન હશે. ઓકે, અને મોરગેગની હર્નિયા રાઇટ સાઇડ હશે, એને ઊંધું કરી દેવાનું, રાઇટ સાઇડ હશે. પોસ્ટિરિયર તો એન્ટિરિયર, ઓલું લેટરલી. ઓકે, આ એન્ટિરિયર હશે રાઇટ સાઇડ. ઓકે, એવી યાદ રાખવાનું. એડલ્ટમાં વધારે હોય ચિલ્ડ્રન કરતાં. મોરગેગની ક્લિનિકલ ફીચર્સ ન્યુઓનેટલ રિસ્પિરેટરી ડિસ્ટ્રેસ હશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોગ્નોસ્ટિક ફેક્ટર પલ્મોનરી હાઇપોપ્લેઝિયા, ઇનિશિયલ એન્ડોટ્રેકિયલ ટુ એનજીટી, ડેફિનેટિવ સર્જિકલ મેનેજમેન્ટ, બેગેન માસ્ક ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ. ઓકે, હવે કન્જેનાઇટલ હાઇપોટ્રોફી પાયલોરિક સ્ટેનોસિસ, CHPS. આમાં જોઈએ કે પાયલોરસ મસલ જે હશે દેટ ઇઝ થિકન થઈ જશે, GU ઓબ્સ્ટ્રક્શન થઈ જશે. દેટ ઇઝ લેન્થ જોઈએ તો મોર દેન 60, વિડ્થ જોઈશું મોર દેન 4. ઓકે, સિંગલ બબલ સાઇન ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ઇઝ યુએસજી. ઓકે, પછી આ શું? ડબલ બબલ સાઇન્સ ઇન ડ્યુડેનલ અટ્રેઝિયા. વિલિયસ વોમિટિંગ હશે, આમાં નોન વિલિયસ વોમિટિંગ હતી. વિલિયસ વોમિટિંગ હશે. ડબલ બબલ સાઇન ડ્યુડેનલ અટ્રેઝિયા, ડાઉન સિન્ડ્રોમ આરે એસોસિએટેડ હોય. ટ્રિપલ બબલ જેજુનલ અટ્રેઝિયા. ઓકે, ટ્રિપલ બબલ અહીંયા દેખાય છે, ટ્રિપલ બબલ દેટ ઇઝ જેજુનલ અટ્રેઝિયા. ઓકે, યુએસજી કોન્ટ્રાસ્ટ, વિલિયસ વોમિટિંગ પ્રેઝન્ટ है. યુએસજી કોન્ટ્રાસ્ટ કર્યો ગેસ્ટ્રોગ્રાફિન. ઓકે, ડાયટ્રિયાઝિટીસ ગેસ્ટ્રોગ્રાફિન. અને આપણને કોર્સ્ક્યુ સાઇન જોવા મળ્યો. દેટ ઇઝ કોર્સ્ક્યુ સાઇન, દેટ ઇઝ મિડગટ વોલ્વ્યુલસ વિથ માલ રોટેશન. એમાં જોવા મળશે વર્લપૂલ સાઇન ઓફ ધ સિટી. આ જોઈએ વર્લપૂલ સાઇન ઓફ ધ સિટી. ટ્રીટમેન્ટ લેડ પ્રોસિજર. ઓકે, લેડ પ્રોસિજર કરશું. મિડગટ વોલ્વ્યુલસ વિથ માલ રોટેશન, લેડ પ્રોસિજર ઇઝ ડન. ઓકે, દેન વાત કરીએ પરફોરેશન અને ન્યુમોપેરિટોનિયમ. માય રાઇટ સાઇડ જોઈએ, ધીસ ઇઝ અ પરફોરેશન ઇઝ સીન અને ધીસ ઇઝ ફંડલ કેસ. ઓકે, સો એક્સરે આપણે કરશું. પેશન્ટ ઇઝ ટુ સિક ટુ સ્ટેન્ડ, વી વિલ ગો ફોર લેફ્ટ લેટરલ ડિક્યુબાઇટસ. એમાં આપણે જોઈએ અહીંયા ફોર લેફ્ટ લેટરલ ડિક્યુબાઇટસ. મોસ્ટ સેન્સિટિવ વાત પૂછે તો CCT પ્લસ ઓરલ કોન્ટ્રાસ્ટ. અહીંયા જોઈએ કે CCT ઓરલ કોન્ટ્રાસ્ટમાં. અને નેક્રોટાઇઝિંગ કોલાઇટિસ 3B એન નેક 3B ન્યુમોપેરિટોનિયમ જોવા મળશે. દેટ ઇઝ સુપાઇન એક્સરેમાં ફૂટબોલ સાઇન જોવા મળશે. ઓકે, નેક
3B ન્યુમોપોરેટોનિયમ અને સુપાઇન એક્સરેમાં ફૂટબોલ સાઇન જોવા મળશે. પેન એબડોમેન પ્લસ ઓર માઇનસ ગાર્ડિંગ અને રિજિડિટી કમ્પ્લેન હશે. પેન એબડોમેન પ્લસ ઓર માઇનસ ગાર્ડિંગ રિજિડિટી. નેક્સ્ટ ઇન્વેસ્ટિગેશન ચેસ્ટ PA ઇરેક્ટ, રિસોસિટેશન followed by emergency laparoscopy. Resuscitation followed by emergency laparotomy. હવે ઇન્ટેસ્ટિનલ એબ્સ્ટ્રક્શનની વાત કરીએ એનો એપ્રોચ, તો પેન એબડોમેન પેશન્ટ હશે, પેન એબડોમેન, ઓબ્સ્ટિપેશન, એબડોમિનલ ડિસ્ટેન્શન, વોમિટિંગ. ઓકે, શું થશે? પેનમાં એબડોમેન થશે, ઓબ્સ્ટિપેશન થશે, એબડોમિનલ ડિસ્ટેન્શન થશે, એને ઓબ્સ્ટિપેશન થશે અને વોમિટિંગ થશે. ઓકે, પેન એબડોમેન, એબડોમિનલ ડિસ્ટેન્શન, ઓબ્સ્ટિપેશન, વોમિટિંગ. સ્મોલ બાઉલ ઓબ્સ્ટ્રક્શન ના પૂછે, મોસ્ટ કોમન કોઝ ઇઝ એડહેશન. ઓકે, પ્રાયર સર્જરી એડહેશન. ઓકે, અને લાર્જ બાઉલનો મોસ્ટ કોમન તે તો કાર્સિનોમા રેક્ટમ. તો પેલો ક્વેશ્ચન આ સ્મોલ બાઉલ ઓબ્સ્ટ્રક્શનમાં મોસ્ટ કોમન કોઝ કયો? એડહેશન. તો બાઉલ ઓબ્સ્ટ્રક્શન કે એડહેશન સ્મોલ બાઉલ, એટલે લાર્જમાં કે કેન્સર રેક્ટમ. આ થઈ ગયું, પ્રાયર સર્જરી કરેલી હોય. બરાબર. એ સ્મોલ બાઉલ ઓબ્સ્ટ્રક્શનમાં જોઈએ આપણે કે આ ડિસ્ટ્રીબ્યુશન હશે એ સેન્ટ્રલ હશે, ડાયામીટર મોર દેન 3 સેન્ટીમીટર હશે, વાલ્વ્યુલા કન્વેન્ટિસ હશે. આપણે જોયું હતું પહેલાં વાલ્વ્યુલા કન્વેન્ટિસ હશે. સ્ટેપલેડર સાઇન જોવા મળશે. વોટ ઇઝ સ્ટેપલેડર સાઇન? આ જોઈએ, ધીસ ઇઝ સ્ટેપલેડર સાઇન. ઓકે, સ્ટેપલેડર સાઇન જોવા મળશે. અને હોસ્ટ્રા અબસેન્ટ હશે. ઓકે, હોસ્ટ્રા ઇઝ અબસેન્ટ, મેનેજમેન્ટ કન્ઝર્વેટિવ. લાર્જ બાઉલ મોસ્ટ કોમન કેન્સર રેક્ટમ. પેરિફેરલ હશે, મોર દેન 6 સેન્ટીમીટર હશે, વલ્વ્યુલે અબસેન્ટ, સ્ટેપલેડર અબસેન્ટ, હોસ્ટ્રેશન ઇઝ પ્રેઝન્ટ. ઓકે, હોસ્ટ્રા ઇઝ પ્રેઝન્ટ. અહીંયા જોશું ધીસ ઇઝ હોસ્ટ્રા ઇઝ પ્રેઝન્ટ. ઓકે, અને સર્જિકલ મેનેજમેન્ટ કરશે. ઓકે, સર્જિકલ મેનેજમેન્ટ ઇઝ કન્ઝર્વેટિવ. વોટ ઇઝ કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ? રેસ્યુસિટેટ, નીલ પર ઓરલ પ્લસ NGT, નેઝોગેસ્ટ્રિક ટ્યુબ, બાઉલ ડીકમ્પ્રેશન. ઓકે, તો રેસ્યુસિટેટ, નીલ પર ઓરલ પ્લસ NGT. ઓકે, ઇનિશિયલ ઇન્વેસ્ટિગેશન સુપાઇન લેશું, મોર દેન ઇરેક્ટ એક્સરે ટુ વિઝ્યુલાઇઝ એર ફ્લુઇડ લેવલ. ઓકે, પહેલાં સુપાઇન ઇનિશિયલ ઇન્વેસ્ટિગેશન સુપાઇન, દેન ઇરેક્ટ એક્સરે. ઓકે, ટુ વિઝ્યુલાઇઝ એર ફ્લુઇડ લેવલ. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ કે તો CECT. સર્જિકલમાં રૂલ ઓફ 369, ડાયામીટર મોર દેન 3 સેન્ટીમીટર હોય તો સ્મોલ બાઉલ ઓબ્સ્ટ્રક્શન. ઓકે, મોર દેન 3 સ્મોલ બાઉલ, મોર દેન 6 હોય તો લાર્જ બાઉલ, મોર દેન 9 હોય તો સિકલ ઓબ્સ્ટ્રક્શન. ઓકે, 3, 6, 9 સ્મોલ, લાર્જ, સિકલ. સ્મોલ ને લાર્જ, સિકલ. અને 4 ક્લિનિકલ ફીચર કીધા: પેન એબડોમિન, ઓબ્સ્ટિપેશન, ડિસ્ટેન્શન, વોમિટિંગ. સ્મોલ, લાર્જ કહી દીધા, ફીચર કહી દીધા. સિગ્મોઇડ વધી સિકલ મોર દેન 6 કીધું તો આપણે શું કીધું? દેટ ઇઝ સિકલ ઓબ્સ્ટ્રક્શન. વોલ્વ્યુલસની વાત કરીએ તો સિગ્મોઇડ વોલ્વ્યુલસ હોય, સિગ્મોઇડ વોલ્વ્યુલસ. એમાં કોફી બીન સાઇન જોવા મળશે. ધીસ ઇઝ કોફી બીન સાઇન. ઓકે, ધીસ ઇઝ કોફી બીન સાઇન, સિગ્મોઇડ વોલ્વ્યુલસ. બેન્ટ ટ્યુબ સાઇન. ઓકે, બેન્ટ ટ્યુબ સાઇન કહેવાય. એમાં શું હશે? ડાયરેક્શન જે હશે, ધીસ ઇઝ ક્લોક હોય, ધીસ ઇઝ એન્ટી ક્લોકવાઇઝ. ઓકે, એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શન. એલ્ડરલી, કોન્સ્ટિપેશન હશે, રિસ્ક ફેક્ટર. એલ્ડરલી અને કોન્સ્ટિપેશન રિસ્ક ફેક્ટર. બેઝ લોઅર લેફ્ટ લોઅર ક્વાડ્રન્ટમાં હશે. નંબર ઓફ લૂપ્સ 2 એસોસિએટ વિથ બાઉલ ડાઇવ, લાર્જ બાઉલ. આપણે ટ્રીટમેન્ટ યાદ રાખવું, ફ્લેટેસ્ટ ટ્યુબ નાખી દઈશું, દેટ ઇઝ એન્ડોસ્કોપિક ડિટોર્ઝન. સિગ્મોઇડમાં ફ્લેટેસ્ટ ટ્યુબ, સિગ્મોઇડમાં ફ્લેટેસ્ટ ટ્યુબ ઇન્સર્શન અને એન્ડોસ્કોપિક ડિટોર્ઝન. ઓકે, સિકલ વોલ્વ્યુલસ વાત કરીએ. સિકલ વોલ્વ્યુલસમાં જોવા મળશે C સાઇન. ઓકે, C સાઇન જોવા મળશે. વોલ્વ્યુલસ બાઉલ ટ્વિસ્ટિંગ અને ઓન એક્સિસ. ઓકે, એના એક્સિસમાં ટ્વિસ્ટ કરે. સિકલ CCC ક્લોકવાઇઝ છે. પ્રેગ્નન્સી, પેલ્વિક સર્જરી એનું આમાં લેફ્ટ હતું તો રાઇટ યાદ રાખજો, બેઝ અને સર્જરી કરી. ઓકે, સ્મોલ બાઉલ હોય, સર્જરી કરશે. ઓકે, હવે ઇમ્પોર્ટન્ટ બેરિયમ સાઇન. ઓકે, બેરિયમ સાઇન કંઈક ઇમ્પોર્ટન્ટ છે જોઈ લઈએ. સૌથી પહેલાં દેખાય ધીસ ઇઝ જેજુનમ અને ઇલિયમ. તો સ્ટ્રિંગ સાઇન અહીંયા દેખાય, ધીસ ઇઝ સ્ટ્રિંગ સાઇન. ઓકે, ધીસ ઇઝ સ્ટ્રિંગ સાઇન. ઓકે, ધીસ ઇઝ સ્ટ્રિંગ સાઇન. સ્ટ્રિંગ સાઇન, ટર્મિનલ ઇલિયમ સ્ટ્રક્ચર. ઓકે, ટર્મિનલ ઇલિયમનું થઈ જશે સ્ટ્રક્ચર. તો ધીસ ઇઝ ઇલિયમ, તો ઇલિયમ આગળ જાય, ટર્મિનલ ઇલિયમનું સ્ટ્રક્ચર થઈ ગયું. સ્ટ્રિંગ સાઇન ઓફ કન્ટુર હોય, દેટ ઇઝ ક્રોન્સ સાઇન. ક્રોન ડિઝીઝ. ઓકે, ટર્મિનલ ઇલિયમ મોસ્ટ કોમન અને નોન નેક્રોટિક લિમ્ફ નોડ હશે. નોન નેક્રોટિક લિમ્ફ નોડ. તો નેક્રોટિક હોય તો TB, નેક્રોટિક હોય તો TB. એમાં પુલ્ડ અપ સિકમ હશે, ઇલિયોસિકલ જંક્શન. ઓકે, ઇલિયોસિકલ જંક્શન, પુલ્ડ અપ સિકમ આરે એટેચ કરવા. ઓકે, નેક્રોટિક હશે. તો લીડ પાઇપ કોલોન હોય તો ખબર છે, લીડ પાઇપ અલ્સરેટિવ કોલાઇટિસ, લીડ પાઇપ અલ્સરેટિવ કોલાઇટિસ, અલ્સરેટિવ. ઓકે, એપલ કોર કાર્સિનોમા ઓફ કોલોન. એપલ કોર દેખાય, ઇટ ઇઝ કાર્સિનોમા ઓફ ધ કોલોન. ઓકે, ધીસ ઇઝ ડાયોવર્ટિક્યુલોસિસ, પેઇનલેસ લોઅર GI બ્લીડ. ઓકે, ડાયોવર્ટિક્યુલોસિસ, પેઇનલેસ લોઅર GI બ્લીડ. સોટૂથ સાઇન. ઓકે, સોટૂથ સાઇન, ડાયવર્ટિક્યુલાઇટિસ થઈ જાય, ધીસ પેઇન ફીવર. બેરિયમ ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ લાઇટિસમાં. ઓકે, બેરિયમ કોન્ટ્રાઇન્ડિકેટેડ. અને ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ CECT, હિન્ચી ક્લાસિફિકેશન, ડાયવર્ટિક્યુલાઇટિસ, CECT, હિન્ચી ક્લાસિફિકેશન, પેઇન ફીવર. ઓકે, આગળ વાત કરીએ અપ્રોચ ટુ ધ ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ. ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસની વાત કરીએ, દેટ ઇઝ ડાયરેક્ટ બિલિરુબિન ઇલિવેટેડ અને ALP અને CGT ઇઝ ઇલિવેટેડ. ઓકે, ડાયરેક્ટ બિલિરુબિન ઇલિવેટેડ
અને એલપી અને જીજીટી એલિવેટેડ. ઓકે, એલપી જીજીટી એલિવેટેડ. તો આમાં જોઈએ આપણે સાઇનો, તો ડબલ બેરલ સાઇન. ઓકે, ડબલ બેરલ સાઇન, કોમન બાઇલ ડક પોર્ટલ વેન, કોમન બાઇલ ડક પોર્ટલ વેન ડબલ બેરલ સાઇન જોવા મળે. દેટ ઇઝ ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન યુએસજી અને કોમન બાઇલ સીબીડી ડાયલેટેડ મોર દેન 6 ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ ઓબ્સ્ટ્રક્ટિવ થઈ ગયું. સીબીડી છે ડાયલેટ થઈ ગઈ છે મોર દેન 6 મિલીમીટર. પહેલાં યુએસજી કરશું. ઓકે, એમાં ડબલ બેરલ સાઇન જોવા મળી. ડાયરેક્ટ બિલિરુબિન એલિવેટેડ, એલપીજીજીટી એલિવેટેડ. ઓકે, પછી આપણે જોયું તો ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. પછી આપણે એમઆરસીપી કર્યું. એમઆરસીપી તો એમાં આપણને જોવા પડ્યું ધીસ ઇઝ અ મેઇન પેનક્રિયાટિક ડક્ટ. ઓકે, ધીસ ઇઝ અ ડ્યુડેનમ, ધીસ ઇઝ કોમન બાઇલ ડક્ટ. તો સીબીડી સ્ટોન અહીંયા જોવા મળ્યો. સિગ્નલ વોઇડ સીબીડી સ્ટોન એમઆરસીપી. એમાં કોન્ટ્રાસ્ટ નહીં હોય, T2 વેટેડ હાઇપર ઇન્ટેન્સિટી હોય, રેડિયેશન નહીં હોય, નોન ઇન્વેઝિવ. રેડિયેશન નહીં હોય, નોન ઇન્વેઝિવ હશે, T2 વેટેડ હાઇપર ઇન્ટેન્સિટી, એમઆરસીપી, નો કોન્ટ્રાસ્ટ. ઓકે, પછી આપણે ઈઆરસીપી કરશું. ગોલ્ડ સ્ટાન્ડર્ડ ઈઆરસીપી. કોન્ટ્રાસ્ટ એમાં યુઝ થાય, એમાં એક્સરે ગાઇડેડ હોય, રેડિયેશન ઇન્વેઝિવ પ્રોસિજર છે. ઈઆરસીપી એન્ડોસ્કોપ નાખ્યું, ફિલિંગ ડિફેક્ટ જોવા મળ્યા. ઓકે, એન્ડોસ્કોપમાં ફિલિંગ ડિફેક્ટ જોવા મળ્યા ઈઆરસીપી. ઓકે, તો સીબીડી સ્ટોનમાં વાત થાય ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસમાં. ઓકે, તે પ્રાઇમરી સ્ક્લેરોસિસ કોલેન્જાઇટિસ PSC. એસસીમાં આપણે જોઈએ તો બીટેડ અપીરિયન્સ જોવા મળશે. ઓકે, બીટેડ અપીરિયન્સ આઈબીડી, ઇન્ફ્લેમેટરી બાઉલ ડિસીઝ, અલ્સરેટિવ મોર દેન ક્રોન્સમાં PSC એસોસિએટેડ હોય, અલ્સરેટિવ આરે ક્રોન્સ કરતાં વધારે. પ્રી મેલિગ્નેન્ટ ડિસ કોલેન્જિયો કાર્સિનોમા. ઓકે, પ્રી મેલિગ્નેન્ટ કન્ડિશન કોલેન્જિયો કાર્સિનોમા. It can lead to the cholangiocarcinoma. It is pre-malignant. Okay, then chronic calcific pancreatitis. આ દેખાય chronic calcific pancreatitis છે. Okay, then investigation of choice is ERCP. Okay, આપણને chronic calcific pancreatitis દેખાય તો આપણે ERCP કરશું. ERCP આ દેખાય, એમાં આપણને જોવા મળશે ચેઇન ઓફ લેક અપીરન્સ. ચેઇન ઓફ લેક અપીરન્સ જોવા મળે. ઓકે, હવે રેડિયોલોજી વાત કરીએ તો આમાં ગરમીમાં ગડબડ હે. ઓકે, 1 3 2 4 5. ઓકે, અને વોટર લીલી CE3, વોટર લીલી સાઇન ટ્રાન્ઝિશન છે WHO CE3. આપણે યાદ રાખશું વોટર લીલી CE3માં છે. ઓકે, એન્ડોસિસ્ટ પ્લસ ફ્લોટિંગ ઇનસાઇડ. પછી હનીકોમ WHO CE2. C is हनु, 2 नंबर के हनी, that is honeycomb sign CE2. एंड કેલ્સિફાઈડ સિસ્ટ જોવાય. ધીસ ઇઝ કેલ્સિફાઈડ સિસ્ટ. ધીસ ઇઝ એરોટા. એરોટામાં જોઈએ કે ધીસ ઇઝ NCCT. એમાં કેલ્સિફાઈડ દેખાય. ઓકે, કારણ કે એરોટા જોઈએ તો બ્લેક જ છે એટલે NCCT છે. અને કેલ્સિફાઈડ સિસ્ટ ઇનએક્ટિવ સ્ટેટ WHO CE5. વોટર લીલી CE3, હનીકોમ્બ CE2. હાઇડ્રેટિક સિસ્ટ વાત કરીએ મોસ્ટ કોમન ઇન ધ લીવર મોર દેન લંગ. એકાઇનોકોકસ ગ્રેન્યુલોસિસ. એકાઇનોકોકસ ગ્રેન્યુલોસિસ. પછી બ્લડ બેડ પેરિસિસ્ટ એન્ડો અને તો જોઈ લઈશું. જીબી પેથોલોજી વાત કરીએ તો આમાં USG છે. જીબીમાં દરેકમાં USG જોઈએ પેથોલોજી માટે. આપણે જોઈએ દેટ ઇઝ ગોલ્ડ સ્ટોન ઇઝ સીન. ગોલ્ડ સ્ટોન ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ USG. એમાં શેડો જોવા મળે મોર દેન 3 સેન્ટીમીટર હોય તો સર્જરી. ઓકે, 3 સેન્ટીમીટર સર્જરી. હવે એક્યુટ કોલેસિસ્ટાઇટિસ, ફીવર, રાઇટ અપર ક્વાડ્રન્ટ પેઇન પ્લસ મર્ફી સાઇન. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ USG, ફીવર, રાઇટ અપર ક્વાડ્રન્ટ પેઇન, મર્ફી સાઇન, એક્યુટ કોલેસિસ્ટાઇટિસ. ઓકે, એમાં આપણને જોઈએ અહીંયા સ્ટોન દેખાય તો એના લીધે થોડો શેડો દેખાશે. ઓકે, અને આ જે અહીંયા દેખાય થિકનેસ ઇઝ મોર દેન 3 mm. 3 mm કરતાં વધારે. ટેકનિશિયમ 99 હીડા મોસ્ટ એક્યુરેટ. ઓકે, નોન વિઝ્યુલાઇઝેશન ઓફ ધ ગોલ બ્લેડર. ટેકનિશિયમ 99 હીડા મોસ્ટ એક્યુરેટ નોન વિઝ્યુલાઇઝેશન ઓફ ગોલ બ્લેડર. If inflamed bladder comes into the contact with the examiner finger during the inspection. Okay, and the patient experience pain and abruptly stop inhaling. ડ્યુરિંગ એક્ઝામિનર ફિંગર ડ્યુરિંગ ઇન્સ્પિરેશન. અગર પેશન્ટ ઇન્સ્પિરેશન કરે અને ઇન્ફ્લેમ ગોલ બ્લેડર કમ ઇન કોન્ટેક્ટ વિથ એક્ઝામિનર્સ ફિંગર ડ્યુરિંગ ઇન્સ્પિરેશન તો પેશન્ટ એક્સપિરિયન્સ પેન એન્ડ એબ્રપ્ટલી સ્ટોપ ઇન્હેલિંગ. દેટ ઇઝ બર્ફી સાઇડ. ઓકે, GB polyp. This is you can see GB polyp. It is no shadow. Shadow नहीं हुआ है, more than 1 centimeter surgery. This is what comet-tailing. Adenomyomatosis, cholesterolosis, strawberry gallbladder. Adenomyomatosis, cholesterolosis, strawberry gallbladder. This is Phrygian cap normal variant. Okay, Phrygian cap normal variant. So next we will talk GU radiology.